હાથ ઢોલ વગાડજો સિકોતર બોલું છું લ્યા હાલ બેજો હાલ બેજો હાલ શાની દિવાળી નું ધાબુ કોડી તેણ વાજે ખરાબ મોર કાળ એ ગાવ દઈ દો તો મન વેલા ભગત ની જવાની સિકોતર ચૈતર મહિનો હોમો આવશે એક કેડે હાડા બોધે હાથ હાથ ભૈરો ના તો બન્યાની માતા લઈ અરે ગુજરાતમાં નોંધ લેવાશે જગતની હસ નહીં થાય પણ ગણે પરે બન્યા સિકોતર માતા છું ભાઈ હું વણઝારણ હું બાળ સિકોતર માતા આજ હું તમારા ઘેર મેં પાવન પગલો કરો છું આ વણઝારણ બાળ સિકોતર માતા ભાઈ વણઝારણ બાળ સિકોતર માતા છું મારું નામ જ ખાલી બાળ છે ભાઈ કોમ લાખ ના કરું એ બાળ સિકોતર માતા છું એ વણઝારણ છું ભાઈ કોઈને ના ગોઠું એ માતા છું ભાઈ એ હું બાળ સિકોતર વણઝારણ ગયેલું છું ભાઈ હું હાથ રૂપ બદલો મારી માતા આજ ભાઈ આજે કુવાજીનો વર્તો અને આજે કુવાજીના ચારે ખૂણેથી દુઃખ લેવા હું માતા આજ પાવન પગલો કરેલો મારે હું માતા હું વણઝારણ દેરું ગુણ તમારે કે વર્તામાં જો ખોટ રહેવા દો મને વણઝારણ બાળ સિકોતર માતા ના હું વણઝારણ દેરું છું ભાઈ અને ભાઈ પોપટભાઈ આ વણઝારણ દેરાનું આ યુતિ વેણ ખોટું છું નહીં ભાઈ એ તો તમે અનુભવ કરી લીધો ભાઈ એ હું બાળ સિકોતર માતા છું ભાઈ સાંભળજો હું હાથ રૂપ બદલવા વાળી માતા કદાચ હું બાળ સિકોતર તમારા માટે છું ભાઈ અને કદાચ આ ઘર ઉપર કાવતરા ઠોકવા વાળો ને અને ખવડાવવા વાળો માટે હું મસ્યોની મેરડી બનીને વાર ના કરું તો મને બાળ સિકોતર માતા ના હું વણઝારણ દેરું છું ભાઈ તો સાંભળજો હું આજ વણઝારણ હું બાળ સિકોતર માતા સાંભળજો બુન તમારા ઘેર આજ પાવન પગલો કરો ભાઈ મેં માતા હે તો હું વણઝારણ બીજું તો કોઈ કહેતી નહીં ભાઈ હું બાળ સિકોતર માતા હું હાથ રૂપ બદલવા વાળી માતા કોઈ બીજું તો કહેતી નહીં ભાઈ પણ કદાચ તમારો પરિવાર તમારા કુટુંબો જેને ઓગણી કરી હે બુન હું વણઝારણ મૂળ બાળ સિકોતર માતા આજ તમને વચન આલું છું બુન ભાઈ કયો વાર છે ભાઈ ભાઈ શનિવારની રાતે હું તમને વચન આલું છું બોલ કે ખવડાવવા વાળો ને પીવડાવવા વાળો ને અને નોખવા વાળો ને અને તમારી વાતો કરવા વાળો ને જો આજ હું બાળ સિકોતર માતા તમારે ઘેર ધૂળી હશું બોલ હું વણઝારણ સિકોતર ભાઈ આજ તમારે ઘેર મેં પાવન પગલો કરે છે બોલ તો કદાચ ખવડાવવા વાળા આવશે બોલ પીવડાવવા વાળા આવશે બોલ નોખવા વાળા આવશે બોલ વાતો કરવા વાળા આવશે બુન પણ હું આજ બાળ સિકોતર માતા આ ચારે કોણે ગુંજી ઉઠી એ હું વણઝારણ દેરું છું અને ચારે ખૂણે મારા બાળ સિકોતર માતાનો વાસ થઈ ગયો એમાં મજ્જો અને આ વાસ એક બાળ સિકોતર મસોણી મેરડીનો છે આ ચૂડેલ માતાનો છે ભાઈ આ વણઝારણ દેરાનો છે ભાઈ અને આ ભાઈ આ ચારે ખૂણે અને પહેલા પગથિયે મારો વાસ છે પોપટભાઈ તો વાપરજો કોઈ દુશ્મન વેરી કદાચ તો પહેલા પગથિયે આવશે તો ખૂનની ચાલો ના નખાવ મને વણઝારણ બાળ સિકોતર માતા લાગે હું એ વણઝારણ દેરું છું વાપરજો એમ કરતા કરતા ભાઈ તમારું કુટુંબ આ ફેલ થઈ ગયું ગુણ તમારા કુટુંબો કોઈ જોવા મળતું નહીં હાલ પણ હું આજ વણઝારણ દેરું કદાચ તમારા ઘેર આવ્યો હોઉં તમારા ઘેર કદાચ એક કે બે દીકરા હે
કોઈ નહીં ભાઈ આ ઘરમાં. ત્રણ ઘરમાં કોઈ નહીં ભાઈ. કોઈ હાચબા વાળું કોઈ નહીં ભાઈ. આ ઘરના મોભીએ નહીં ભાઈ. પણ હું વણઝારણ દેરું કદાચ તમારા ઘેર આવ્યો હું બુન. આજ હું બાળ સિકોતર માતા તમારા ઘેર એક પરમોણ લઈને આવ્યો હું ભાઈ. તો હું બોલું છું આજ અને ચારે ખૂણે આજ હું ગુંજું છું ભાઈ માતા. અને ચારે ખૂણે આ બાળ સિકોતર નો વાસ થઈ ગયો ભાઈ પોપટભાઈ. કદાચ આવશે ભાઈ કરીને જા એ તો નહીં જોતી હું માતા. પણ હું વણઝારણ દેરું કદાચ હું આવ્યો હું ભાઈ. બાળ સિકોતર માતા કદાચ તમારા ઘેર એક તમારા ઓરતેથી એક કુવાસીના ઓરતેથી મને બોલાવી હતા તમે. વણઝારણ દેરું તમને વચન આલું છું. કદાચ જેમ તમારી પેઢીઓ વિખેરી નાખી એમ હું એવોની પેઢીઓ ના વિખેરી નાખું તો મને વણઝારણ દેરા ના કહેતા બોલ. બાળ સિકોતર માતા ના કહેતા બોલ. એ હું વણઝારણ દેરું બોલું છું ભાઈ. એ હું બાળ સિકોતર માતા બોલું છું કમલેશભાઈ. અને તમને વચન આલું છું બોલ. અને આ વચન તો ખાલી જાય તો મને કહેજો બોલ. એ હું વણઝારણ દેરું ધૂમું છું ભાઈ. અને આ બાળ સિકોતર માતાના બધા દીકરાઓને બધી દીકરીઓને જય ભાઈ. હું વણઝારણ દેરું છું ભાઈ. અને આ શનિવારની રાતે ભાઈ ધૂણું છું બોલ. અને જો સોમવારની રાતે જો ભડાકો ના કરું તો મને વણઝારણ દેરું ના કહે. એ હું બાળ સિકોતર માતા છું. એ હું વણઝારણ દેરું છું બોલ. પણ આજ હું બાળ સિકોતર માતા એક તમારા ઘેર સુધારો આલવા આવી છું બોલ. તમારા ઘેર એક સત નખો આવી છું હું માતા. અને તમારા ઘેર કંકુ ના કરવા હું બાળ સિકોતર માતા. આજ તમારા પિયરની માતા હું આજ આવી છું. તો પડજો અને વિશ્વાસ રાખજો બોલ. આ એક પિયરની માતા પર તો હું વણઝારણ દેરું કદાચ તમારા ઘેર આવ્યો હું. આ તમારા પિયરની માતા તમે ઓળતો કરી મને બોલાવી હ તો હું વણઝારણ દેરું તમારું વેણ તમારું વચન જો ખોટું પાડું તો મને વણઝારણ દેરાને ફટગણજો. હું એ વણઝારણ દેરું છું ભાઈ મુકેશભાઈ. અને વણઝારણ દેરાનું આજ સુધી વેણ ખોટી છું નહીં ખોટું જવા નહીં દઉં. એ હું વણઝારણ દેરું છું ભાઈ. સિકોતર માતા જોડું છું ભાઈ. અને વળજો આ તમારે ઘેર વારણ કારણ કરી મેં માતા હે મેં બાળ સિકોતર માતા હે. તો વળજો સુધારવાની એ જવાબદારી હું બાળ સિકોતર માતા લઉં છું. અને તમારા કુટુંબમાં વટ રાખવાની એ હું બાળ સિકોતર માતા આશી આલું છું. એવું હું બાળ સિકોતર માતા છું. અને આજ આશી આલું છું ભાઈ. કદાચ અઠવાડિયામાં એ આશી ફળી ના જાય તો મને વણઝારણ દેરાને ફળગણજો. એ હું વણઝારણ દેરું બોલું છું ભાઈ. રાકેશભાઈ એ હું બાળ સિકોતર માતા છું ભાઈ. હું હાથ રૂપ બદલો અવારી દેવી છું ભાઈ. અને આ વણઝારણ દેરાનું આજ સુધી વેણ ખોટું છું નહીં ભાઈ. જવા નહીં દઉં ભાઈ હું વણઝારણ. એટલે કોઈ હું માતા ડાયલોગ મારવા હોય નહીં આવી ભાઈ. અને કરીને બતાવું એ માતા છું ભાઈ. આજ બોલું અને કાલ કરીને બતાવું એ માતા છું ભાઈ. એટલે હું વણઝારણ દેરાને તમે મને ઓળતો કરીને બોલાવી. આજ તમે મને ઓળતો કરીને બોલાવી તો ઓળતો કરીને મોકલો તાણ આજ ભાઈ. તો હોમલ્યા દાંતવાળી ઘેર ના આવું તો મને વણઝારણ દેરાને ફળગણજો. મને બાળ સિકોતર માતાને ફળગણજો બોલ. અને આ વણઝારણ દેરાના બોલ સાચવી રાખજો ખાલી. અને તમારા ચારે ખૂણેથી એક ઓળતો અને એક દુઃખ હોભળવામાં માતા આવી છું. અને આ વણઝારણ દેરું ઓળતો હોભળીને જહા ભાઈ રાખે. એ હું વણઝારણ દેરું છું ભાઈ. એ હું બાળ સિકોતર માતા છું ભાઈ. એ હું વણઝારણ દેરું છું ભાઈ. વગાડજો ભાઈ. આ વણઝારણ દેરાનું રાકેશ ભાઈ. તમારે ઘેર બાળ સિકોતર માતા ને બેહાડી એ આ વણઝારણ દેરાય ભાઈ. ખબરજો આ બાળ સિકોતર બેઠી એમાંથી તમારા ઘેર સુધારો આવ્યો કે ના આવ્યો ભાઈ થોડો. અને હજી તો લાભવાનો છે ભાઈ. એ હું બાળ સિકોતર માતા બોલી હતી ભાઈ. અને મારી બોલી ખોટી નહીં જવા દો. એ હું વણઝારણ એ હું બાળ સિકોતર માતા છું ભાઈ. એના વણઝારણ દેરાનું પોપટ ભાઈ કદી બેન ખોટી જુ નહીં ભાઈ. અને આપો આ પરચા વતા એ બાળ સિકોતર માતા છું. અને રાતો રાત દેખો દેખાડ્યો એ બાળ સિકોતર માતા છું. અને રાતો રાત દેખો દેખાડ્યો ભાઈ. હું બોલવા ખાતર નહીં બોલતી પોપટ ભાઈ. પણ રાતો રાત દેખો દેખાડ્યો એ બાળ સિકોતર માતા છું ભાઈ. એ હું વણઝારણ દેરું છું ભાઈ. અને આ બાળ સિકોતર માતા જો કેમ ભાઈ કે સોમવારે થવાનું છે એ તો થઈને જ રહે પોપટ ભાઈ. એ હું વણઝારણ દેરું છું ભાઈ. એ હું બાળ સિકોતર માતા છું.
હાથ રૂપો બજારમાં મારી માતા લાલ બગડીની શોખીન માતા જો બોલી હોઉં ને ભાઈ તો બોલું પૂરી પાડીને બતાવું ભાઈ એ માતા છું એ હું વણઝારણ દેવું છું ભાઈ અને આ બાળ સિકોતર માતાનું વેણ તમે જો હાચવીને રાખ્યું ભાઈ તો હું બાળ સિકોતર માતા તમને કઈ હુના નહીં મેળવી એવું મારું બાળ સિકોતર માતાનું વચન છે ભાઈ હું 19 વર્ષની બાળ સિકોતર માતા આજ લાખના કોમ કરીને આ ગાદીએ બેઠી